નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના ક્લાસમાં તમારા દરેકનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 બાયોલોજી સબ્જેક્ટમાં ચેપ્ટર 8 માનવ સ્વાસ્થ્ય અને રોગો તેની વિશે આગળ સમજૂતી મેળવવાની છે. બરાબર, તો અત્યાર સુધી આપણે જે કરેલું જોઈને એક ઝડપથી આપણે રિવિઝન કરીએ તો સૌથી પહેલાં આપણે માનવ સ્વાસ્થ્ય અને રોગો શું એની વિશે થોડી ઘણી માહિતી મેળવી. રોગના આપણે પ્રકાર જોયા, મનુષ્યમાં કયા કયા રોગો થાય છે, એ કયા કયા રોગકારક સજીવો દ્વારા થાય છે એની આપણે વિસ્તારથી માહિતી મેળવી. ત્યારબાદ આ બધા રોગોને આપણે કઈ રીતે અટકાવી શકીએ, એટલે કે રોગોને અટકાવવાના ઉપાયોની આપણે વાત કરી. બરાબર, એની પછી તો આપણે વાત કરી પ્રતિકારકતાની, કે જેની અંદર આપણે ઘણા બધા એના પ્રકાર પાડ્યા હતા. જન્મજાત હતું, ઉપાર્જિત હતું, રસીકરણ અને પ્રતિકારકતા, બરાબર, સક્રિય અને નિષ્ક્રિય, આવું આપણે બધું વિગતવાર એની માહિતી મેળવી ગયા છીએ. ત્યારબાદ તો કે આપણે મનુષ્યમાં રોગ પ્રતિકારક તંત્રની વાત કરી. બરાબર, એની પછી તો કે એક ખૂબ જ ભયંકર એવો ચેપી રોગ એઇડ્સ એની આપણે વાત કરી. બરાબર, કઈ રીતે ફેલાય છે, એના લક્ષણો શું છે, આપણે કઈ રીતે અટકાવી શકીએ. તેવી જ રીતે આપણે બીજી વાત કરી તો કે એક ભયંકર એવો બિનચેપી રોગ કેન્સરની, એ કઈ રીતે ફેલાય છે, એના લક્ષણો શું છે, એની ચકાસણી, નિદાન, એની સારવાર શું હોઈ શકે. આવા બધા ટોપિક અત્યાર સુધી આપણે સમજી લીધા છે. બરાબર છે, તો મેં તમને લાસ્ટ લેક્ચરમાં વાત પણ કરી હતી કે હવે આપણે જ્યારે મળશું ત્યારે આપણે જે નશાકારક પદાર્થો છે, બરાબર, તેની વિશે થોડીક વાત કરવાની છે. લગભગ તમે બધા પણ એક્સાઇટેડ હશો બધા નામ સાંભળીને. બરાબર, તો આજનો આપણો જે ટોપિક છે એ હવે થોડો ઘણો હવે ધીરે ધીરે આપણે આ પાઠના અંત તરફ હવે જઈએ છીએ. બરાબર, એટલે હવે થોડા ઘણા આપણને સમજાય એવા વધારે ટોપિક આવશે. એટલે પહેલાં પણ સમજાવ્યા જ હતા, પણ પહેલાં એવું હતું કે લગભગ એની વિશે આપણને વધારે માહિતી નહોતી. બરાબર, તો આજનો આપણો જે ટોપિક છે એ ટોપિકનું નામ ટેક્સ્ટબુકમાં આવું આપેલું છે, નશાકારક પદાર્થો અને આલ્કોહોલનો દુરુપયોગ. બરાબર, આવું એક આપણે ટેક્સ્ટબુકમાં એક તમને ટાઇટલ આપેલું છે, ત્યારે તમે વાંચશો ત્યારે તમને ખબર પડશે. હવે આપણને દરેકને ખબર જ છે કે નશાકારક પદાર્થ અથવા તો આલ્કોહોલ છે કોઈ સારી બાબત છે નહીં. બરાબર, કોઈએ આપણે કરવું ન જોઈએ, કોઈ કરતું હોય તેને આપણે કરવા ન દેવું જોઈએ. આ પછી ન માને તો પછી એની મરજી, આપણે એને અટકાવવા તો જોઈએ જ. બરાબર, અને આપણે તો ક્યારે પણ ન જ કરવું જોઈએ કોઈ પણ પરિસ્થિતિ હોય તો પણ. અને આવી બધી સામાન્ય બાબતો આપણને ખબર જ છે. સામાન્ય રીતે આપણે કોઈ પણ, માનો કે ન્યૂઝપેપર અથવા તો ખાસ કરીને કોઈ પણ મૂવી હોય અથવા તો ઇન્ટરનેટના સાધન માધ્યમ દ્વારા આપણે આવા બધા જે પદાર્થો છે એની વિશે આપણે વધારે પરિચિત થતા હોઈએ. એમાં એ લોકો અથવા તો જે આપણે મૂવી જોઈએ છે એમાં આવા જે નશાકારક પદાર્થો કોઈ પણ વ્યક્તિ દ્વારા લેવામાં આવતો હોય એવું આપણે સામાન્ય રીતે જોતા હોઈએ. એટલે ખાસ કરીને શું થાય તો કે જે યુવાન હોય બધા, બરાબર, એને એવું લાગે કે આપણે આવું કરશું ને તો આપણે બહુ આમ કહેવાય ને આમ થોડાક સ્ટાઇલવાળા લાગશું એમ, પણ લાગતા જરી કંઈ ન, એ વાત આખી અલગ છે. બરાબર, અને એમાં એના પોતાના સ્વાસ્થ્યને જ નુકસાન થાય છે અને એની કારણે એનું જે પરિવાર હોય એને પણ ઘણા બધા પ્રોબ્લેમ આગળ જતા પડતા હોય છે. બરાબર, પછી એને એમ થાય ને કે આવા બાળકો આપણે ખોટા ઉત્પન્ન કરીએ, એમ કે આ ખોટા નશા જ આખો દિવસ કરે છે, તો આવું પણ ન થાય એ પણ આપણે વિચારવું જોઈએ. બરાબર, તો ખાસ કરીને જે યુવાનો છે એ થોડાક આમ વધારે આપણે કહેવાય ને સ્ટાઇલ મારવા માટે આવા બધા નશાકારક પદાર્થોનો ઉપયોગ કરતા હોય છે, કે જે સાવ ખોટી બાબત છે. હવે જો આપણે વાત કરીએ કે નશાકારક પદાર્થોમાં મુખ્યત્વે કયા કયા પદાર્થો હોય છે, તો એમાં આપણે જે મુખ્ય પદાર્થો છે ને એને આપણે વિગતવાર સમજવાના છે. તો જે નશાકારક પદાર્થોમાં જે પહેલો મુખ્ય પદાર્થ છે કે જેની આજે આપણે સમજૂતી પણ મેળવવાની છે, એનું નામ છે અફીણ. બરાબર, લગભગ આપણે દરેકે એનું નામ પણ સાંભળેલું હશે. આપણે પહેલા નંબરમાં જે અફીણ સમજી લેવાનું છે. બરાબર, એની આખી આપણે ડિટેલમાં એની માહિતી આજે આપણે મેળવી લેવાનું છે, કઈ રીતે એ મળે છે. બરાબર, એની આખી આપણે વિગતવાર એની સમજૂતી મેળવશો. અને તમે ટેક્સ્ટબુકમાં જોશો તમને બે નાનકડી આકૃતિ પણ આપેલી છે. બરાબર, એ તમે જોશો એટલે તમને વધારે એનો આઈડિયા આવશે કે એનું બંધારણ કેવું હોય છે. તો હવે સૌથી પહેલાં આપણે એ સમજીએ કે આ જે અફીણ છે એને કેવી રીતે મેળવવામાં આવે છે. આ જે પ્રશ્ન છે તમારો એક પ્રશ્ન 2 અથવા તમને 3 માર્કમાં પણ અલગ અલગ પૂછાય છે. એટલે આપણે અલગ અલગ રીતે બધા ટોપિકને સમજવાના છે. બરાબર, માનો કે આપણને 2 માર્કમાં પૂછવાનું હોય કે અફીણ છે એને આપણે કેવી રીતે મેળવીએ છીએ,
તો આખી એની પ્રક્રિયા છે એ આજે આપણે સમજવાની છે. તો અહીંયા આપણે પહેલાં શું લખેલું છે જો કે અફીણ છે એને આપણે કેવી રીતે મેળવવામાં આવે છે. હવે આખી આપણે એની પ્રક્રિયા સમજી લઈએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે શું લખવું છે તો કે ખસખસ એક વનસ્પતિ છે. તમારી ટેક્સ્ટ બુકમાં ત્યારે જો તમે આ ટોપિક જ્યારે જોશો ને તો તમને ખસખસની એક નાનકડી આકૃતિ પણ આપેલી છે, બરાબર? એટલે તમે એ આકૃતિ તમે જોઈ શકશો. તો જે ખસખસની જે વનસ્પતિ છે કે જેનું વૈજ્ઞાનિક નામ શું છે તો કે પાપાવેર સોમનીફેરમ. થોડુંક અટપટો આપણને નામ લાગશે, બરાબર? પાપાવેર સોમનીફેરમ એ શું છે તો કે આ જે ખસખસ વનસ્પતિ છે એનું વૈજ્ઞાનિક નામ છે. એનો મતલબ શું તો કે ખસખસ છે એ કેવું નામ થશે અહીંયા? એ સામાન્ય નામ થાય. આપણી ભાષામાં એને આપણે ખસખસ કહેતા હોય. માનો કે આપણે બીજા દેશમાં જઈએ ને આપણે કહીએ ખસખસ તો એ લોકોને ખબર જ ન હોય. તો ત્યાં આપણે વૈજ્ઞાનિક નામનો ઉપયોગ કરવો પડે. કારણ કે આપણે પહેલાં પણ 11માં પણ સમજ્યા હતા ને કે સ્થાનિક નામ હોય ને એ ઘણા બધા હોય. માનો કે આપણું નામ તમે વિચારો, તમને ઘરે કોઈક બીજું નામથી બોલાવતો હોય, તમારા મિત્ર કોઈક બીજા નામથી બોલાવતો હોય, શાળા અથવા તો તમે જ્યાં ભણવા જતા હોય ત્યાં તમારું બીજું નામ હશે, બરાબર? તો એ તમારું શું થઈ ગયું? એક સ્થાનિક નામ. હવે તમારું કેમ માનો કે સર્ટિફિકેટ હોય ત્યાં તમારે એક જ નામ આવવાનું છે ને, તો અહીંયા એવી જ વાત છે કે કોઈ પણ વનસ્પતિનું સામાન્ય નામ એ તો કે ઘણા બધા હોય. અહીંયા આપણે વિચારીએ તો ખસખસ, પણ એનું વૈજ્ઞાનિક નામ એટલે કે જે પાપાવેર સોમનીફેરમ એ તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ ને એ વૈજ્ઞાનિક નામ તો હંમેશા એક જ રહેવાનું છે. ક્લિયર છે? હવે તો કે આ ખસખસ જે વનસ્પતિ છે એનું જે દુગ્ધ આપણે દરેકને ખબર જ છે, લેટેક્સ કે જેને આપણે ક્ષીર એવું પણ કહીએ, પેલું સફેદ સફેદ જેવું બહાર આવે ને એમાંથી, બરાબર? તો આ જે ખસખસ જે વનસ્પતિ છે એનું જે દુગ્ધ, ક્ષીર અથવા તો લેટેક્સ, બરાબર? તમારે એના ફોટોગ્રાફ્સ જોવા હોય તો તમે ગૂગલમાં લેટેક્સ લખશો એટલે તમને વધારે જોવા મળશે. એ માટે અહીંયા ઇંગ્લિશનો વર્ડ પણ મેં લખેલો છે, બરાબર? તો આ જે ખસખસ વનસ્પતિનું જે દુગ્ધ હોય એમાંથી આપણને જે રાસાયણિક પદાર્થ મળે છે એ પદાર્થનું નામ શું છે તો કે એનું નામ છે મોર્ફિન. આપણે યાદ રાખશો, બરાબર? બધા નામ અગત્યના છે આપણી માટે. MCQમાં પણ પૂછાય કે ખસખસ વનસ્પતિમાંથી કયો પદાર્થ મળે છે, તો આપણે શું કહીશું તો કે ખસખસ વનસ્પતિમાંથી આપણને મોર્ફિન પદાર્થ મળે છે. હવે આ જે મોર્ફિન પદાર્થ છે એની અંદર એક આપણે પ્રક્રિયા કરશું. તમે કેમિસ્ટ્રીમાં આ પ્રક્રિયા ખૂબ જ વધારે ડિટેલથી સમજેલી હશે, બરાબર છે? કે એ પ્રક્રિયાનું નામ છે એસિટાઇલેશન. તમને કીધું એ પ્રમાણે આ જે પ્રક્રિયા તમે કેમિસ્ટ્રીમાં વધારે વિગતવાર સમજેલી હશે. તો અહીંયા શું કરશું આપણે કે જે મોર્ફિન આપણને પદાર્થ મળ્યો છે એમાં આપણે એસિટાઇલેશનની પ્રક્રિયા જ્યારે કરશું ત્યારે તેનું રૂપાંતરણ થાય છે ડાય એસિટાઇલ મોર્ફિનમાં, બરાબર? અને આ જે ડાય એસિટાઇલ મોર્ફિન છે ને એને આપણી ભાષામાં આપણે શું કહીએ છીએ ખબર છે? એને આપણે કહીએ છીએ હેરોઇન. હવે કંઈક લાગ્યું ને આપણે જાણીતું નામ, સ્મેક પણ આપણે એને કહીએ છીએ, બરાબર? શું? હેરોઇન અથવા તો સ્મેક. તો જો આપણને ખાલી પ્રક્રિયા પૂછવાની હોય તો આપણે આટલું લખશું કે અફીણને આપણે કઈ રીતે મેળવવાનું છે તો કે જે ખસખસ વનસ્પતિ છે એનું જે દુગ્ધ, ક્ષીર અથવા તો લેટેક્સ છે એમાંથી આપણને જે પદાર્થ મળે એ છે મોર્ફિન. મોર્ફિનમાં આપણે કઈ પ્રક્રિયા કરવાની તો કે એસિટાઇલેશન. એની કારણે એનું રૂપાંતરણ કેમાં થાય છે તો કે ડાય એસિટાઇલ મોર્ફિનમાં, કે જેને આપણે આપણી ભાષામાં હેરોઇન અથવા તો સ્મેક એવું આપણે એને કહેતા હોઈએ છીએ. ક્લિયર છે? બીજો પ્રશ્ન આપણને એમ થાય કે આ જે હેરોઇન અથવા તો સ્મેક હશે એનું બંધારણ કેવું હોય, એ દેખાવમાં કેવું લાગતું હોય. તો બીજો પ્રશ્ન આપણે એ સમજીએ કે આ હેરોઇન સ્મેક જે છે અફીણ એનું બંધારણ કેવું હોય. તો લગભગ આપણે દરેકે ખાસ કરીને મૂવીમાં, પિક્ચરમાં આ જોયેલું હશે કે કોઈ પણ માનો કે વ્યક્તિ હોય છે, બરાબર? તમને આખી કંઈ પ્રક્રિયા આપણે અત્યારે જાણવાની જરૂરી નથી. માનો કોઈક વ્યક્તિ હશે તો શું કરશે તો કે સફેદ પાવડર હોય એને શું કરે તો કે આવી રીતે એક લાઇનમાં ગોઠવી દેશે. જો આવી રીતે આમ પછી શું કરતો હોય તો માનો ક્રેડિટ કાર્ડ હોય અથવા તો કોઈ પણ માધ્યમ વડે એનું જે નાક હશે એની અંદર એ પાવડર લઈ લે, અથવા તો શું કરે તો કે આવો જે પાવડર હોય ને એને ઇન્જેક્શનમાં ભરી લે અને ઇન્જેક્શનથી એના શરીરમાં એ દાખલ કરી દે, બરાબર? તો આવી રીતે લોકો છે
એ શું કરે તો કે આવા અફીણ જેવા હેરોઇન અને સ્મેક પદાર્થો પોતાના શરીરમાં દાખલ કરતા હોય. તો આવો પદાર્થ તમે જોયેલો છે બરાબર, સફેદ કલરનો હોય, એની કાંઈ વાસ ન આવતી હોય બરાબર, થોડાક આમ સ્ફટિકમાં હોય, દાણા દાણા જેવો લાગે ને, ખૂબ જ નાના. તો આ એનું બંધારણ પણ થઈ ગયું ને. શું તો કે સફેદ કલરનો હશે, બીજું તો કે વાસ નહીં આવતી હોય, સ્ફટિકમાં હશે દાણા દાણા જેવો, અને ખાસ એનો જે સ્વાદ છે ને એ કડવો સ્વાદ હોય. આપણને એમ થાય કે બહુ આમ સરસ એવો સ્વાદ હશે, પણ એવું કાંઈ નથી બરાબર, ખૂબ જ કડવો એનો સ્વાદ હોય. તો આપણને એમ થાય આટલો બધો કડવો હોય તો લોકો શું લેવા ખાય છે, કારણ કે એક નશો છે. હવે જ્યારે નશાની કોઈ પણ વ્યક્તિને લત પડે છે ને તો એમાંથી બહાર આવવું ખૂબ જ અઘરું કામ પડે. એટલે આપણે શું કરવું તો કે આવી લત જ નહીં પડવાની. આપણને ખબર જ છે કે આ વસ્તુ ખોડી છે તો જાણી જોઈને શું લેવા કરવી જોઈએ બરાબર. તો આપણે અફીણનું બંધારણ આપી દીધું. બીજી વાત તો કે આ જે શરીર છે એના કયા ભાગ સાથે જોડાયેલું હશે. એટલે કે આપણે જ્યારે અફીણ કોઈ પદાર્થ કોઈ વ્યક્તિ માનો કે લે છે તો એ શરીરના કયા ભાગ સાથે જોડાઈ જાય. તે બે અલગ અલગ આપણે ભાગ લખ્યા છે. જો એક છે તો કે આપણું જે મધ્યસ્થ ચેતાતંત્ર છે ને એની સાથે જોડાય. એની કારણે શું થાય તમને ખબર છે કે એનું જે વિચારવાની ક્ષમતા હોય એની ધીરી પાડી દે. લોકોને અવારનવાર અત્યારે મને કે ડિપ્રેશન બહુ થઈ જાય, તણાવમાં આવી જાય, તો એવા સમયે લોકો આવા અફીણનો ઉપયોગ કરે, હેરોઇનનો. આ લેવાથી શું થાય કે થોડો સમય છે ને તમને એવું લાગે કે તમારી જિંદગીમાં કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ છે જ નહીં, કે તમે જ આમ રાજા છો, તમને કાંઈ આસપાસ તમારે છે નહીં, તમે બધી પરિસ્થિતિ તમે મુક્ત છો. અડધી કલાક તમે ટૂંકમાં તમારા ભાનમાં જ ન હોય, આપણે એવું કહી શકાય. હવે જે અડધી કલાક થાય પછી તમને ખબર પડે કે આપણે તો અહીંયા નહીં જ છીએ, આપણે કાંઈ કરી હજી લીધું નથી બરાબર, પછી એવું આપણને ખબર પડી જવાની છે. ટૂંકમાં આ છે ને એક ખૂબ જ ખરાબ બાબત છે. અને જે લોકો આના બંધાણી થઈ ગયા હોય એ લોકોનું જીવન પણ ખૂબ જ ટૂંકાઈ જાય બરાબર, એ બહુ લાંબુ ન જીવી શકે. તો અહીંયા આપણે એ પણ એક વાત અગત્યની છે કે જે શરીરનું મધ્યસ્થ ચેતાતંત્ર છે એક તો એની સાથે જોડાશે, એને અસર કરશે. બીજું તો કે જે જઠરાંતરીય માર્ગ છે, જઠરનો માર્ગ, એમાં જે હાજર રહેલા સંવેદનાગ્રાહી એકમ હોય, એટલે કે જઠરની અંદર ઘણા એવા ભાગ અથવા તો એકમ રહેલા હોય કે જે સંવેદનાને ગ્રહણ કરતા હોય. આપણે આના પહેલાંના ધોરણમાં જ્યારે મગજની વાત કરી હતી ત્યારે આપણે જોયું હતું ને કે મગજનો અલગ અલગ ભાગ છે એ અલગ અલગ સંવેદના ગ્રહણ કરતો હોય. તો આમ જે જઠરનો કોઈ માનો કે ભાગ હોય એ ચોક્કસ પ્રકારની જ્યારે સંવેદના ગ્રહણ કરતો હશે તો આ જે અફીણ જેવો પદાર્થ છે એની અસર ત્યાં પણ જોવા મળે છે. ક્લિયર? પછી તો આપણે કઈ રીતે આવા અફીણને લેશું, મેં તમને પહેલાં પણ સમજાવ્યું બરાબર કે લોકો છે એ કઈ રીતે આવા અફીણને લેતા હોય છે. તો પહેલાં આપણે વાત કરી બરાબર, આવી રીતે માનો કે પાવડર એ લોકો એક ટેબલ ઉપર માનો કે મૂકી દેશે, તો એને માનો કે નાક દ્વારા એટલે કે નાસિકા દ્વારા લેશે, અથવા તો આ પદાર્થને કોઈ ઇન્જેક્શનમાં નાખી દે અને ડાયરેક્ટ એને આપણે શરીરમાં આપી દઈએ તો પણ આવા પદાર્થો આવી જશે. તો બે રીતે આપણે લઈ શકશે બરાબર, નાસિકા અથવા તો ઇન્જેક્શન દ્વારા. છેલ્લી વાત તો કે અસર શું, એટલે કે આ જે પદાર્થ અફીણ આપણે શરીરમાં જાય છે તો એની અસર શું થાય. મેં તમને પહેલાં કીધું કે જે અવારનવાર વ્યક્તિ ડિપ્રેશનમાં આવે છે, તણાવમાં આવે છે, તો એને શું થાય કે તણાવમાંથી બહાર આવવા માટે આ એક દવા છે એવું વિચારીને લઈ લે બરાબર. આવું તો અમુક જ લોકો વિચારતા હોય, બાકી તો મોસ્ટલી બધા નશા માટે જ પદાર્થ વાપરે છે. તો જ્યારે મેં તમને કીધું એ પ્રમાણે આવો પદાર્થ લેશે ત્યારે અમુક સમય માટે એના બધા જે દર્દ હશે એ ગાયબ થઈ જશે, પછી પાછા હતા ને એ નોર્મલ થઈ જવાનું છે અને એની અસર છે એના સ્વાસ્થ્ય ઉપર પડશે, એટલે એનું જીવન વધારે લાંબે સમય સુધી ચાલી શકશે નહીં. તો એની અસર આપણે બે બતાવી ને, કઈ કઈ તો કે એક તો તણાવશામક તરીકે કાર્ય કરે છે અને બીજું તો કે જે શરીરના કાર્યો છે એની ધીમા પાડી દે. આપણે પહેલાં પણ આની આખી વાત કરી ગયા છીએ બરાબર. તો આવો એક ખૂબ જ સરળ જે નશાકારક પદાર્થ છે એમાં પહેલા પદાર્થની આપણે વાત અહીંયા પૂરી થઈ છે, એ છે અફીણ બરાબર. તમને 2 માર્કમાં આખો પ્રશ્ન પૂછાઈ શકે છે, તમારે અહીંયા સુધીનું બધું લખવું પડશે બરાબર. અફીણનો જ્યારે પ્રશ્ન પૂછાય ને ત્યારે સૌથી પહેલાં તો કઈ રીતે મેળવવાનું છે, એનું બંધારણ કેવું છે, ત્યારબાદ તો શરીરના કયા ભાગ સાથે જોડાશે અને આપણે કઈ રીતે એને શરીરની અંદર દાખલ કરવામાં આવે છે એની અસર શું છે બરાબર. આ ઉપરાંત તમારી ટેક્સ્ટ બુકમાં જે મોર્ફિનનું બંધારણ આપેલું છે, એક આકૃતિ
એને તમારે ખાસ જોવાની છે. એનું કારણ એ છે કે તમારે જે MCQ પૂછાય છે એમાં તમારે મોર્ફિનના 4 અલગ અલગ બંધારણ આપેલા હશે. તો તમારે જે ટેક્સ્ટબુકમાં મોર્ફિનની જે આકૃતિ દોરી છે ને એ બંધારણ તમારે ખૂબ જ સરળ જ છે, બરાબર. બેન્ઝીનવાળું તમને એક રિંગ જેવું દર્શાવેલું છે, તમે જોશો 2-3 વાર તમારે એને જોવાનું છે, બરાબર. એટલે જ્યારે તમારે MCQમાં બંધારણ પૂછાય તો તમે એને સાચો જવાબ આપી શકો. અને MCQ તમારે ખૂબ જ અગત્યનો છે, બરાબર. વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે મોર્ફિનનું બંધારણ નીચેના પૈકી કયું છે. તો એ તમારે જે ટેક્સ્ટબુકમાં આકૃતિ છે એ પણ હોમવર્કમાં સાથે લખવાની રહેશે. તો છેલ્લે તમે આ બોર્ડ વર્ક છે એને લખી લેજો. ઓકે, પોઝ કરો. તો આને પછીના લેક્ચરમાં આપણે જે બીજો નશાકારક પદાર્થ છે તેની વિશે વિગતવાર માહિતી મેળવવાની રહેશે. તમે અહીં સુધી ટેક્સ્ટબુકમાંથી એકવાર વાંચી લેજો. હોમવર્કના ભાગ સ્વરૂપે અહીં સુધી એકવાર વ્યવસ્થિત લખી નાખજો. ટોપિક ખૂબ જ સરળ છે. તેમ છતાં તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. છેલ્લે વિડીયો પોઝ કરીને બોર્ડ વર્ક છે તમારી બુકમાં લખી લેજો. ઓકે, થેન્ક યુ.